हेलो स्टूडेंट्स, तपोवन ग्रुप ऑफ स्कूल संचालित अपनी ऑनलाइन चैनल तपोवन साइंस एकेडमी चैप्टर नंबर 9 जेना कंटीन्यू लेक्चर नंबर 1 में फरी रसायण विज्ञान शिक्षक यश शरीवाला तमारो हार्दिक स्वागत करे छे। अपने स्कूल शुरुआत थी गई छे, जेनी अंदर अपने ऑनलाइन नी अंदर चैप्टर नंबर 9 अने स्कूल नी अंदर ऑफलाइन में अपने चैप्टर नंबर 12 आल्डिहाइड कीटोन और कार्बोक्सिलिक एसिड नो अभ्यास करीशु। तो ऑनलाइन नी अंदर अपने जो चैप्टर नंबर 9 है, ये चैप्टर नंबर 9 नु नाम है सवर्ग संयोजनों अथवा संकीर्ण संयोजनों। बराबर, आ बने नाम थी अपने आ संयोजनों ने ओळखी शकीए छे। हवे अपने केटला बधा संयोजनों ऑलरेडी आगळना धोरणों में 11 साइंस नी अंदर जोई गया छे, जेनी अंदर आपणे एसिडिक संयोजनों, बेजिक संयोजनों, उभयगुणी संयोजनों, बराबर द्विक्षार संयोजनों, अने हवे तमारी पासे एक पांचमो संयोजन आवे छे जेने कहेवामां आवे छे सवर्ग संयोजनों अथवा तो संकीर्ण संयोजन तरीके ओळखी शकीए। हवे जो आपणे संकीर्ण संयोजन ने ओळखवुं होय ए पहेला अपने एक संयोजन विषय की चर्चा करवी पड़े, अने आ संयोजन ने कहेवामां आवे छे संकीर्ण द्विक्षार संयोजनों। आ संयोजन ने शुं कहेवामां आवे छे? द्विक्षार संयोजनों, जेनो आपणे अत्यारे हालमां अभ्यास करीए पहेला। एटले जो तमारे संकीर्ण संयोजनों ने समझवुं होय तो सौथी पहेला आ द्विक्षार संयोजनों विषेनी माहिती मेळवी पड़े। હવે આ જે દ્વિક્ષાર સંયોજન છે એને ઇંગ્લિશની અંદર કહેવામાં આવે છે બાઇનરી કમ્પાઉન્ડ્સ। કયા નામથી ઓળખવામાં આવે છે? બાઇનરી કમ્પાઉન્ડ્સ તરીકે ઓળખવામાં આવે। હવે જ્યારે કોઈ પણ સંયોજન હોય તો એ હંમેશા સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતા ઘટકોમાંથી જ બને। તો દ્વિક્ષાર સંયોજન એટલે શું? તો સંયોજનના જ નિયમ પ્રમાણે स्वतंत्र अस्तित्व धरावी शके, स्वतंत्र अस्तित्व धरावी शके तेवा बे के तेथी वधु क्षारो, बे के तेथी वधु क्षारो भेगा थई मूल क्षारोना गुणधर्मो जाळवी राखतो जे क्षार बनावे एने आपणे द्विक्षार संयोजन तरीके ओळखीए छे। बराबर, तो संयोजनना नियम प्रमाणे ज अहींया वात करी छे के स्वतंत्र अस्तित्व धरावे, कारण के आपणे ज्यारे कोई पण संयोजन बनावीए छे अने क्षारयुक्त संयोजन बनावीए तो तेनी अंदर मूळ पदार्थो ऑलरेडी पहला स्वतंत्र अस्तित्व धरावता होवा जोईए। तो आवा बे के तेथी वधु क्षारो भेगा थई अने मूळ क्षारना गुणधर्म जाळवी राखतो जे क्षार बनावे एने कहेवामां आवे द्विक्षार संयोजन। हवे आ द्विक्षार संयोजन माटे जो आपणे एक्जाम्पल समजवुं होय तो एना माटे एक सौथी सारामां सारू एक्जाम्पल लईए जेने आपणे एलम तरीके ओळखीए छे। एलम ने बीजा शब्दमां ओळखवामां आवे छे फटकड़ी, अने आवा एलमनी अंदर जो कोई पदार्थ लईए तो ए पदार्थ लईशुं आपणे पोटाश एलम। आ पोटाश एलमनुं अणुसूत्र आपणने खबर छे, K2SO4 ઇન્ટુ Al2SO4 થ્રાઇસ ઇન્ટુ 24 મોલ્સ ઓફ H2O। આ પોટાશ એલમ કે જેને આપણે ફટકડી કહીએ છીએ એનું અણુસૂત્ર છે। હવે જ્યારે આ પોટાશ એલમને બનાવવું હોય તો આના માટે બે ક્ષારના સંતૃપ્ત દ્રાવણ લેવા પડે। એક ક્ષાર છે પોટેશિયમ સલ્ફેટ અને બીજો ક્ષાર છે એલ્યુમિનિયમ સલ્ફેટ Al2SO4 થ્રાઇસ। તો પોટેશિયમ સલ્ફેટ અને એલ્યુમિનિયમ સલ્ફેટ આ બંને ક્ષારો જે છે એ બંને ક્ષારોના આપણે સંતૃપ્ત દ્રાવણ લેવા પડે।
અને આ સંતૃપ્ત દ્રાવણોને ભેગા કરવાના અને ભેગા કર્યા બાદ જ્યારે આપણે અંતિમ દ્રાવણનું સ્ફટિકીકરણ કરીએ ત્યારે આપણને કયો પદાર્થ મળે છે? એલમ, એટલે કે ફટકડી પદાર્થ મળે છે. હવે જ્યારે આ એલમના સ્ફટિક મળી જાય પછી એનું દ્રાવણ બનાવવાનું અને દ્રાવણ બનાવ્યા બાદ આપણે ત્રણ ટેસ્ટ કરવાની. જો આ ત્રણ ટેસ્ટની અંદર મૂળ ક્ષારોના ગુણધર્મ જાળવી રાખતો જો કોઈ પણ ગુણધર્મ આપણને એસ્ટાબ્લિશ થાય તો સમજવાનું કે આ પોટાશ એલમને આપણે દ્વિક્ષાર કહીએ છીએ. હવે જનરલી જો તમે જુઓ તો આ આપણી પાસે જે પોટાશ એલમ છે જેની અંદર શરૂઆતની અંદર આયનો કયા છે? તો એક આયન છે કે પ્લસ, બીજું આયન છે એલ પ્લસ થ્રી અને ત્રીજો આયન છે એસઓ ફોર માઇનસ ટુ, જેને આપણે સલ્ફેટ આયન કહે છે. મતલબ કે આ મૂળ ક્ષારોની અંદર આ જે ત્રણ આયનો છે જેમાં બે ધન આયનો અને એક ઋણ આયન, એ આ એલમના દ્રાવણનું જ્યારે આપણે પૃથ્થકરણ કરીએ તો પૃથ્થકરણ કરવાથી પણ આપણને મળવા જોઈએ. પૃથ્થકરણ એટલે પર્ટિક્યુલર ટેસ્ટ કરવામાં આવે. માની લો કે આ પોટાશ એલમના દ્રાવણની અંદર જો આપણે પિક્રિક એસિડ એડ કરીએ, કયો એસિડ એડ કરીએ? પિક્રિક એસિડ, તો આપણને તરત જ પીળા અવક્ષેપ મળે છે. અને કોઈ પણ પદાર્થ પિક્રિક એસિડ સાથે પીળા અવક્ષેપ આપે તો તે સમજવાનું કોની હાજરી સૂચવે છે? કે પ્લસની હાજરી સૂચવે છે. સેકન્ડ ટેસ્ટ કરવાની કે પિક્રિક એસિડના દ્રાવણની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ નામનો પદાર્થ ઉમેરવાનો જે ગુંદર જેવા ચીકણા અવક્ષેપ આપે છે. ગુંદર જેવા આપણને ચીકણા અવક્ષેપ આપે છે, જે હાજરી સૂચવે છે એલ પ્લસ થ્રીની હાજરી. હવે ત્રીજી ટેસ્ટ કરવાની છે કે આ પોટાશ એલમના દ્રાવણની અંદર બેરિયમ ક્લોરાઇડ નામનો પદાર્થ ઉમેરવાનો કે જે આપણને સફેદ અવક્ષેપ આપશે અને BaCl2 સાથે સફેદ અવક્ષેપ મળે. એટલે આપણે એવું સમજવાનું છે કે સલ્ફેટ આયનની આપણને હાજરી જોવા મળે છે. મતલબ કે જ્યારે આ સંપૂર્ણ પદાર્થના દ્રાવણની અંદર આ ત્રણેય પદાર્થોને અવલોકનની ટેસ્ટ તરીકે જો ઉમેરવામાં આવે છે તો તેની અંદર મૂળ જે ધન આયનો અને ઋણ આયનો છે એની હાજરી જળવાઈ રહે છે, બરાબર. અને એ હાજરી જળવાવાને કારણે એવું સાબિત થાય છે કે આ જે દ્વિક્ષાર છે એ દ્વિક્ષાર એ ઓલરેડી મૂળ ગુણધર્મ જાળવી રાખે એવો ક્ષાર સાબિત થાય છે. મતલબ કે જ્યારે તમે કોઈ પણ બે શરૂઆતના સ્વતંત્ર ક્ષારો લેવાના, સ્વતંત્ર ક્ષારોના સંતૃપ્ત દ્રાવણોને ભેગા કરવાનું અને સ્ફટિકીકરણ કરવાથી જો મૂળ ઘટકો હોય એવા ઘટકો તમને અંતિમ પદાર્થમાં પણ જોવા મળે તો આપણે એવું સમજવાનું કે એ દ્વિક્ષાર સંયોજન છે. આવા અન્ય કેટલાક બીજા દ્વિક્ષાર સંયોજન છે જેનું આપણે નામ આપીએ છીએ, બરાબર. પહેલું નામ છે ફેરસ એમોનિયમ સલ્ફેટ અને બીજું નામ છે જેને આપણે કાર્નેલાઇટ તરીકે ઓળખીએ છીએ, બરાબર. તો ફેરસ એમોનિયમ સલ્ફેટ જે છે એ ફેરસ એમોનિયમ સલ્ફેટનું અણુસૂત્ર હું અહીં લખું છું. તો એની અંદર બે ક્ષાર લેવામાં આવે, એક ક્ષાર છે ફેરસ સલ્ફેટ અને બીજો ક્ષાર છે એમોનિયમ સલ્ફેટ, જેનું સૂત્ર બને છે NH4 2SO4, જેની અંદર 6 મોલ પાણીના અણુને એડ કરવામાં આવે. તો આ બંને પદાર્થોને જલીય દ્રાવણ બનાવો તો દ્વિક્ષાર મળશે FeSO4 × NH4 2SO4 × 6 મોલ્સ ઓફ H2O. કાર્નેલાઇટ માટે પણ બે ક્ષાર આપણને જોવા મળે, એક ક્ષાર છે KCl
બીજો ક્ષાર છે MgCl2, તો એના માટે પણ 6 mols of H2O ઉપયોગી બનશે. એટલે સૂત્ર બનશે KCl ઇન્ટુ MgCl2 ઇન્ટુ 6 mols of H2O. ટૂંકમાં આ બેના જે સીધા સૂત્ર છે એ સીધા મર્જ થઈ જાય છે અને એક સંપૂર્ણ ક્ષાર મળે છે કે જેની અંદર મૂળ જે આયનો હોય કે મૂળ જે ગુણધર્મ હોય એ આ પદાર્થની અંદર પણ જળવાયેલો રહે છે. બરાબર, તો આવા પદાર્થને કહેવામાં આવે દ્વિક્ષાર સંયોજન. હવે એનાથી તદ્દન ઓપોઝિટ જો કોઈ સંયોજન હોય તો એ સંયોજન છે સંકીર્ણ સંયોજન, જેને કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ્સ તરીકે ઓળખીએ છીએ. તો કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ્સમાં એવું થશે કે તમે મૂળ ક્ષારોને ભેગા કરો અને તદ્દન નવા ગુણધર્મ ધરાવતો જ આપણને એક ક્ષાર જોવા મળે છે, તો તેને આપણે સવર્ગ સંયોજન કે સંકીર્ણ સંયોજન તરીકે ઓળખીશું. તો આઈ હોપ સો કે તમને આ વસ્તુ ખબર પડી ગઈ હશે. ફરી રિપીટ કરું છું, મૂળ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકે તેવા બે ક્ષારો હોય, એ બંને ક્ષારોને ભેગા કરો, ભેગા કરવાથી મળતા અંતિમ પદાર્થમાં મૂળ ક્ષારોના ગુણધર્મ જાળવી રાખતો હોય તો એવો પદાર્થ જે બને એને આપણે દ્વિક્ષાર સંયોજન કહીએ છીએ. જેવી રીતે આપણે પોટાશ એલમ માટે 3 પદાર્થોને એડ કરવાથી તેના મૂળ ઘટકોની હાજરી નક્કી કરી શક્યા, એ જ પ્રમાણે આ બંને ક્ષારો માટે પણ કે જે આ સંયોજન તૈયાર થાય છે એના દ્રાવણની અંદર પણ કોઈ યોગ્ય પ્રકારના કસોટીના જો પદાર્થો તમે એડ કરો તો આપણને પર્ટિક્યુલર અવલોકન મળશે અને એ અવલોકન દ્વારા આપણને ચોક્કસ ધન આયન કે ઋણ આયનની હાજરી જોવા મળે છે. હવે આપણી પાસે જે બીજું સંયોજન છે એ છે સવર્ગ સંયોજનો અથવા તો સંકીર્ણ ક્ષારો, બરાબર, જેને આપણે કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ્સ તરીકે ઓળખીએ છીએ. હવે આપણી પાસે જે સંકીર્ણ ક્ષારો છે એ સંકીર્ણ ક્ષારની અંદર પણ કન્ડિશન દ્વિક્ષાર જેવી જ છે કે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકે તેવા બે કે તેથી વધુ ક્ષારો ભેગા થાય અને તદ્દન નવા ગુણધર્મોવાળા નવા ગુણધર્મો ધરાવતું જે સંયોજન બને જે સંયોજન બનશે એને આપણે સવર્ગ સંયોજનો અથવા સંકીર્ણ ક્ષારો તરીકે ઓળખીએ છીએ. આપણે એને સવર્ગ સંયોજન કહીએ અથવા તો સંકીર્ણ ક્ષાર તરીકે ઓળખીએ છીએ. માની લો કે આપણે બે સંયોજન બનાવવા છે, બરાબર. અહીંયા એક એક્ઝામ્પલ લઈએ, આપણે બે સંકીર્ણ સંયોજન બનાવવા છે. એક સંયોજન છે K4FeCN6 અને બીજું સંયોજન છે K3 અને ચોરસ કૌંસની અંદર આપણે લખીશું K3FeCN6. હવે K4FeCN6ને જો આપણે બનાવવું હોય તો એના માટે શરૂઆતનો પદાર્થ લેવો પડે છે FeCN2 અને 4 mols of KCN, અને K3FeCN6 બનાવવું હોય તો FeCN3 અને 3 mols of KCN આપણે ઉપયોગ કરવા પડે. આને થોડું બરાબર સમજજો. હવે FeCN2, તો FeCN2ની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ફેરસ આયન છે Fe+2 અને બીજો આયન છે CN-. એ જ રીતે FeCN3ની અંદર એક આયન છે ફેરિક આયન Fe+3 ને એક આયન છે CN-. તો FeCN2ને 4 mol KCN, આનો મતલબ એવો થાય કે ફેરસ સાયનાઇડને પોટેશિયમ સાયનાઇડના દ્રાવણમાં કે ફેરિક સાયનાઇડને પોટેશિયમ સાયનાઇડના દ્રાવણમાં એડ કરો તો આપણને અનુક્રમે K4FeCN6 અને K3FeCN6 જેવા સંકીર્ણ સંયોજન મળે છે. હવે આ જે K4FeCN6 છે એનું નામ આપવામાં આવે છે પોટેશિયમ ફેરોસાયનાઇડ. કયું નામ આપવામાં આવ્યું છે? પોટેશિયમ ફેરોસાયનાઇડ. અને આનું નામ આપવામાં આવે છે K
K3FeCN6 નું પોટેશિયમ ફેરી સાયનાઇડ. કયું નામ આપવામાં આવે છે? પોટેશિયમ ફેરી સાયનાઇડ. હવે તમે જોઈ શકો છો કે શરૂઆતમાં જે આયનો છે એ છે Fe+2, CN- અને Fe+3. તો જ્યારે FeCN2ને 4 મોલ KCNમાં અને FeCN3ને 3 મોલ્સ ઓફ KCNમાં દાખલ કરો છો ત્યારે તમને મળતા અંતિમ પદાર્થ જે છે એ અનુક્રમે K4FeCN6 અને K3FeCN6 મળે છે, જેની અંદર મૂળ ઘટકો જેવા આ આયનો જોવા મળતા નથી. કારણ કે જ્યારે આ સંયોજન મળે છે ત્યારે તદ્દન તમને નવા ઋણ આયન મળે છે, જેની અંદર એક ઋણ આયન છે FeCN6-4 અને બીજો જે ઋણ આયન છે એ તમને મળે છે FeCN6-3. હવે આ કેવી રીતે આવે છે? તો તમે જોઈ શકો છો ચોરસ કૌંસનું સ્થાન એ દ્વિતીય સ્થાન પર છે, બરાબર. તો અહીંયા 4 છે એટલે આનો વીજભાર -4 થાય અને આ 3 છે એટલે આનો વીજભાર -3 થાય. હવે તમે જોઈ શકો છો શરૂઆતની અંદર આયનો ગયા છે Fe+2, Fe+3 અને CN-, પણ બને છે નવા આયન કયા? FeCN6-4 અને FeCN6-3, જેને અનુક્રમે ફેરોસાયનાઇડ આયન અને ફેરીસાયનાઇડ આયન તરીકે ઓળખીએ છીએ, બરાબર. હવે આનો મતલબ એવો થયો કે અહીં જે આ ચોરસ કૌંસવાળા સંયોજન મળે છે એની અંદર મૂળ ઘટક આયનો જોવા મળતા નથી, તદ્દન નવા પ્રકારના જ ઋણ આયનોનું અસ્તિત્વ જોવા મળે છે. તો જ્યારે તમે કોઈ પણ બે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકે એવા ક્ષારોને ભેગા કરો અને નવા ગુણધર્મ ધરાવતા જે સંયોજન મળે એને આપણે સવર્ગ સંયોજન અથવા સંકીર્ણ ક્ષારો તરીકે ઓળખીએ છીએ. બીજી બાબત એ ધ્યાનમાં રાખજો કે સંકીર્ણ ક્ષાર માટે તમને સંયોજનના સૂત્રમાં ઓછામાં ઓછો એક કૌંસ તમને જોવા મળશે અને એ ચોરસ કૌંસને જેને આપણે પ્રથમ આકર્ષણ વર્તુળ નામ આપીશું, બરાબર, પાછળ એ શબ્દ આવશે. તો એ ચોરસ કૌંસનું અસ્તિત્વ ધરાવતું જે સંયોજન હોય એને આપણે સંકીર્ણ સંયોજન તરીકે ઓળખીએ છીએ. હવે આપણે સંકીર્ણ સંયોજનના બીજા કેટલાક એવા એક્ઝામ્પલ લઈએ, જેની અંદર એક એક્ઝામ્પલ છે CO Cl3 + 6 mols of NH3. અહીં તમને સંયોજન મળશે CO NH3 6 Cl3. ઓકે, ચલો ત્યાર પછી PtCl4 + 2 mols of KCl, એટલે એ મળશે K2 PtCl6. ત્યારબાદ લઈએ CuSO4 + 4 mols of NH3, એટલે એ આપણને આપશે CuNH3 4, ને કૌંસની બહાર આવશે SO4, બરાબર. તો આ તમે જે જોઈ શકો છો, બરાબર, જેમાં દરેક જગ્યાએ તમને ચોરસ કૌંસ જોવા મળે છે. તો ચોરસ કૌંસ જ્યારે પણ કોઈ પણ સંયોજનમાં તમને દેખાય તો આપણે એવું સમજવાનું છે કે આ આપણે સવર્ગ સંયોજન એટલે કે સંકીર્ણ સંયોજન તરીકે આપણે એને ઓળખીએ છીએ. પોઈન્ટ ક્લિયર થઈ ગયો? ઓકે, તો દ્વિક્ષાર સંયોજન અને સવર્ગ સંયોજન વચ્ચેનો જે તફાવત છે એ તફાવત તમને પેમ્પલેટની અંદર જ્યારે તમે પેમ્પલેટ ઝેરોક્સ મળશે તો એ તમને દ્વિક્ષાર અને સંકીર્ણ સંયોજનનો તફાવત માટે વ્યાખ્યા અને કોઈ પણ એક ઉદાહરણને સમજાવી દેવાનું એટલે એ તમને પૂરા માર્ક્સ મળી જાય. હવે આપણે આ ચેપ્ટર પ્રમાણે સંકીર્ણ સંયોજનની આપણે પરફેક્ટ ઓળખ કરવાની છે, તો એ ઓળખ હું તમને શીખવાડું છું, બરાબર. એને બરાબર ધ્યાનથી સમજજો, પણ એને સમજવાનો પ્રયત્ન કરવા માટે જો ન સમજ પડે તો વિડીયોની જે સ્લાઇડ છે તમારી ઓનલાઈન એ 3-4 વખત ફોકસ કરજો તો તમને આઈડિયા આવશે. કારણ કે એ તમે આ ચેપ્ટર જ્યારે લિગેન્ડના વર્ગીકરણ પર જશો ને ત્યાં સુધી તમને એવું લાગશે કે આ બધું ચેપ્ટરમાં કઈ કનેક્ટિવિટી છે, પણ હવે જે તમને સંકીર્ણ સંયોજન વિશેની બાબત સમજાવું છું એ બાબતને સમજવા માટે તમારે પરફેક્ટલી શોર્ટકટની અંદર સમજવાનું છે. કારણ કે જ્યારે વર્નરનો સિદ્ધાંત સમજશો ત્યારે એની આપણને જરૂર પડશે.
तो आ स्क्रीनशॉट पाड़व हो तो पाड़ी शको। हवे आपणे सवर्ग संयोजन विषेनी जो आपणे वात समझवी होय तो आपणे अहींया एक एक्जाम्पल लईए छे। ए एक्जाम्पल छे के थ्री अने त्यारबाद चौरस कंसनी अंदर आपणे लखीए छे एफिसियन सिक्स। हवे जरा पॉइंट ने बराबर समझजो। सवर्ग संयोजन माटे तमारे पहला आइडेंटिफाई करवानो संक्रांति धातु आयन, बराबर। हवे संक्रांति धातु आयन माटे आपणे मोटे भागे सिलेबसनी अंदर स्कैंडियम थी झिंक, बराबर, ए सुधीना 10 तत्वोनी माहिती, बराबर, जेनी अंदर मोटा भागे क्रोमियम थी शुरुआत करीने झिंक सुधीना जे तत्वो छे, बराबर, ए मोटे भागे संकीर्ण संयोजन बनावानी क्षमता धरावे छे। तो ज्यारे तमने स्कैंडियम थी झिंक सुधीना कोईपण 10 तत्वोमांथी एक तत्व हशे, त्यारबाद बीजू एक संक्रांति तत्व हशे प्लेटिनम, पेलेडियम, ओरम, मर्क्यूरी, बराबर। आवा संक्रांति धातु आयनों, बराबर, ज्यारे तमने देखाय तो आ संक्रांति धातु आयन ने बेमांथी कोईपण एक जोड़, बराबर, एटले के कक्षको खाली होवी जोईए। पहली कक्षकोनी जोड़ छे N-1D NS-NP अने बीजी जोड़ छे NS-NP अने ND। हवे आपणे बधी जग्याए N बराबर 4 लई लईए तो पहेलुं जूथ शुं थशे 4-1D એટલે 3D 4S અને 4P અને બીજું જૂથ કયું થશે 4S 4P અને 4D। તો જ્યારે સંક્રાંતિ તત્વના ધાતુ પરમાણુ કે આયનમાં N-1D NS-NP કે NS-NP ND કક્ષકો ખાલી હોય ત્યારે આ સંક્રાંતિ ધાતુ તત્વો જે છે એના આયનો અથવા પરમાણુ એ ઋણ આયનો, બરાબર, અહીં એક શબ્દ બરાબર સાંભળજો, ઋણ આયનો અથવા તટસ્થ અણુઓ પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારી જે સંયોજનો બનાવે એને કહેવામાં આવે સવર્ગ સંયોજનો અથવા તો સંકીર્ણ સંયોજન તરીકે ઓળખવામાં આવે છે। હવે આ જે તમને સંયોજન દેખાય છે એની અંદર આ જે એફી છે, એફી એ સંક્રાંતિ ધાતુ આયન છે અને સંક્રાંતિ ધાતુ આયન આપણે ફક્ત એ જ ફોકસ કરવાનો કે જે ચોરસ કૌંસની અંદર તમને જોવા મળે છે અને આ ચોરસ કૌંસની અંદર જે સંક્રાંતિ ધાતુ આયન સાથે આ રીતની જે પણ સ્પીસીઝ જોડાય એને ઋણ આયન અથવા તટસ્થ અણુ કહેવાય, જેને સાદી ભાષામાં લિગેન્ડ તરીકે ઓળખીએ છીએ। કયા નામથી ઓળખીએ છીએ? લિગેન્ડ તરીકે। હવે ચોરસ કૌંસની આ તરફ ડાબી તરફ આ જે K+ છે એને તમે કહી શકો છો ધન આયન, બરાબર। એટલે જો તમે આ સંયોજનનું આયનીકરણ કરો તો બે આયનો છૂટા પડશે, એક આયન આવશે K+ અને આ બીજો સંપૂર્ણ ચોરસ કૌંસવાળો જે આયન છે એને ઋણ આયન કહેવાય, જેનો વીજભાર અહીં તમે આ 3 છે એટલે -3 મૂકશો, ઓકે, એટલે K+ અને FeCN6 -3 આ સંપૂર્ણ તમને ઋણ આયન જોવા મળશે। હવે આ ઋણ આયનની અંદર જે Fe છે તે સંક્રાંતિ ધાતુ આયન છે અને આ જે CN- જે 6 સંખ્યા છે જે ઋણ આયન છે એને નામ આપવું હોય તો કયું નામ આપી શકાય? લિગેન્ડ નામ આપી શકાય। એટલે આ લિગેન્ડનું એક જ કામ છે કે Fe સંક્રાંતિ ધાતુ આયનને, બરાબર, અહીંયા ધાતુ આયન એટલા માટે કારણ કે જો તમે આનો ઓક્સિડેશન આંક શોધશો તો એ ઓક્સિડેશન આંક આપણને કયો જોવા મળશે? +3, ઓકે, કારણ કે એક CN ઓક્સિડેશન નંબર -1 થાય, ક્લિયર, -1 થશે તો 6 કેટલો? -6, જમણી તરફ જાય તો +6, એમાંથી -3 બાદ કરો એટલે એફીનો ઓક્સિડેશન આંક મળશે +3। તો સંક્રાંતિ ધાતુ આયન તરીકે જે એફી છે એને દરેક CN- એક ઇલેક્ટ્રોન યુગમાં દાન કરશે
એવા 6 Cn-6 ઇલેક્ટ્રોન યુગમાં એફીને દાન કરશે અને સવર્ગ સહસંયોજક બંધ બનાવશે. તો હવે સવર્ગ સહસંયોજક બંધની માહિતી જરા જોજો. તો આપણી પાસે આ જે સંક્રાંતિ ધાતુ આયન એફી છે એની આસપાસ 6 Cn-આયન ગોઠવાય અને 6 Cn-આયન એ અષ્ટફલકીયના 6 ખૂણા પર ગોઠવાય. બરાબર, દરેક Cn-માંથી જે કાર્બન છે એ એફીને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે. એટલે વક્ર તીર આપણે લિગેન્ડથી ધાતુ આયન તરફ લેવાનું છે. અહીંયા આપણે દર્શાવી દઈએ વિદ્યાર્થી મિત્રો ચોરસ કૌંસ, બરાબર ને, અહીંયા વીજભાર આપી દઈએ -3. હવે આ એફીની આસપાસ 6 Cn- ગોઠવાઈ ગયા, જેમાં તમે તીર જુઓ છો એ Cn-થી બોલો એફી તરફ છે સીધું. એટલે લિગેન્ડથી ધાતુ આયન તરફ હંમેશા જે બંધ દર્શાવાય એને આપણે સવર્ગ સહસંયોજક બંધ કહીએ છીએ. તો આ રીતે તમે સંકીર્ણ સંયોજનનું નિર્માણ કરી શકો. હવે આ જે Cn છે તે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે એટલે આપણે એને ઓળખીએ છીએ લુઈસ બેઝ તરીકે. અને આ જે તમને એફી દેખાય છે, બરાબર, એ હંમેશા ઇલેક્ટ્રોન યુગ્મનો સ્વીકાર કરશે એટલે એને કહેવામાં આવે છે લુઈસ એસિડ તરીકે. કયા નામથી ઓળખવામાં આવે? લુઈસ એસિડ તરીકે. તો સિમ્પ્લિસિટી તમે અહીંયા જોઈ શકો છો કે Cn- એ એફીને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે એટલે Cn-ને કહેવામાં આવે, Cn-ને લુઈસ બેઝ. અને આ Cn- એ એફીને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન તો કરે છે પણ એફી ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારે છે તો આને કહેવામાં આવે લુઈસ એસિડ. બોલો, પોઈન્ટ ક્લિયર થઈ ગયો? ઓકે, તો આ રીતે આપણે સંકીર્ણ સંયોજન અથવા સવર્ગ સંયોજનનું આપણે નિર્માણ કરી શકીએ. અને સંકીર્ણ સંયોજન માટે તમને ઓછામાં ઓછો 1 ચોરસ કૌંસ દેખાવો ખૂબ જરૂરી છે. બોલો, આટલો પોઈન્ટ ક્લિયર થઈ ગયો? ઓકે, ચલો હવે સંકીર્ણ સંયોજન માટે જે વાત થઈ છે, હવે આ પરફેક્ટ જે ડિટેલ છે તે આપણે સ્ટેપ બાય સ્ટેપ આ ચેપ્ટરની અંદર આગળ જતા જઈશું તેમ તેમ આપણને જોવા મળશે. બરાબર, તો આજે તમારો પહેલો લેક્ચર હતો એ પહેલાં લેક્ચરની અંદર આપણે એ વસ્તુ જોઈ કે દ્વિક્ષાર સંયોજન અને સંકીર્ણ સંયોજન વચ્ચેનો ભેદ ગયો છે અને બીજું કે સંકીર્ણ સંયોજન બનવા માટે કઈ કઈ માહિતીની જરૂરિયાત હોય એ આપણે જોઈ ગયા છે. કે સંકીર્ણ સંયોજન માટે તમારે પહેલાં આઇડેન્ટિફાઈ કરવાનો સંક્રાંતિ ધાતુ આયન, અને એ જે સંક્રાંતિ ધાતુ આયન છે એ સંક્રાંતિ ધાતુ આયન તમને ચોરસ કૌંસની અંદર જ જોવા મળશે. અને ચોરસ કૌંસની અંદર જે સંક્રાંતિ ધાતુ આયન છે એની સાથે ચોરસ કૌંસમાં જેટલી પણ સ્પીસીઝ જોડાય એને લિગેન્ડ તરીકે ઓળખવામાં આવે. હવે ઘણી વખત એવું થાય કે આ સંક્રાંતિ ધાતુ આયનની સાથે 1 થી વધારે સ્પીસીઝ પણ જોડાય. જુઓ, દાખલા તરીકે તમને આ રીતનું જોવા મળે કે Fe(NH3)3 અને Cn(3). બરાબર, આ રીતનું જો તમને કોઈ કમ્પાઉન્ડ જોવા મળે તો અહીંયા કૌંસની આગળ પાછળ કંઈ જ નથી, ના ડાબી બાજુ કંઈ છે ના જમણી બાજુ કંઈ છે, પણ અહીં આપણી પાસે ચોરસ કૌંસની અંદર આ સંક્રાંતિ ધાતુ આયન છે, બરાબર, જેમાં એમોનિયાના 3 અણુ અને Cn-ના 3 આયનો. તો આ બંનેને આપણે લિગેન્ડ તરીકે જ ઓળખવાના છે. ઘણીવાર તમને સ્ટ્રક્ચર આવું દેખાય કે Cu(NH3)4SO4, બરાબર, તો આ ચોરસ કૌંસની અંદર આ કોપર તમને સંક્રાંતિ ધાતુ આયન કહેવાય, જેમાં એમોનિયાના 4 અણુ એ લિગેન્ડ તરીકે જોવા મળે જે કોપર ધાતુ આયનને પોતાના ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે. સમજાઈ ગયું? તો આ હતો તમારી પાસે ચેપ્ટર નંબર 9નો આજનો પહેલો લેક્ચર. આના પછીનો જે આપણે બીજો લેક્ચર છે સંક્રાંતિ ધાતુ આયનના સંકીર્ણ સંયોજન બનાવવાની ક્ષમતાનો, જેની અંદર આપણે એક અગત્યનો સિદ્ધાંત જોઈશું અને એ સિદ્ધાંતનું નામ છે વર્નરનો સિદ્ધાંત. બરાબર, તો વર્નરના સિદ્ધાંત પરથી તમને સંકીર્ણ સંયોજન માટેની જે સંપૂર્ણ માહિતી છે એ તમને ખ્યાલ આવશે અને એના ઉપરથી જ તમે બધી માહિતી ક્લેરિફાઈ કરી શકશો. તો આજે આપણો ચેપ્ટર નંબર 9નો પહેલો લેક્ચર જે પ્રાસ્તાવિક માહિતી છે એ પૂર્ણ થાય છે. ધ્યાન એટલું રાખવાનું છે કે આ જે સંક્રાંતિ ધાતુ આયન છે એમાં આ
બેમાંથી કોઈ પણ એક ત્રણ કક્ષકોનું જૂથ ખાલી હોવું જોઈએ. હવે આ જનરલી કક્ષકો ખાલી હોવાનું રીઝન શું છે? તો લિગેન્ડમાંથી આવનાર જે ઇલેક્ટ્રોન યુગમાં છે એને એફી જેવા ધાતુ આયન કે આમાંથી કોઈ પણ સંક્રાંતિ ધાતુ આયન સરળતાથી એક્સેપ્ટ કરી શકે, કારણ કે લિગેન્ડનું કામ છે ઇલેક્ટ્રોન યુગમાં દાન કરવાનું, તો ધાતુ આયનનું કામ છે લિગેન્ડમાંથી આવનાર ઇલેક્ટ્રોન યુગ્મનો સ્વીકાર કરવાનો. પોઈન્ટ ક્લિયર થઈ ગયો? તો આપણો ચેપ્ટર નંબર 9નો પહેલો લેક્ચર પૂર્ણ થાય છે. આપણે આવતીકાલે જોઈશું ચેપ્ટર નંબર 9નો બીજો લેક્ચર, કે જેની અંદર આપણે વર્ણનના સિદ્ધાંત વિશેની ચર્ચા કરીશું. ઓકે, જય હિન્દ, જય ભારત.